हेलो फूडीज, तो देव्यानी's किचन में तमारू स्वागत है। आज આપણે વાડીમાં એક યુનિક રેસીપી બનાવવાના છીએ અને યુટ્યુબમાં આ રેસીપી પહેલી વાર છે। તમે આવી રેસીપી પહેલા ક્યારેય નહીં જોઈ હોય। આજે અમે બાવળિયાની નીચે ઊભા છીએ અને બાવળિયામાં જે પૌડા આવે તેની આજે આપણે રેસીપી બનાવવાના છીએ। અહીં નીચે પણ ઘણા બધા પૌડા પડેલા છે, પરંતુ આજે આપણે આ બાવળિયામાંથી વનપક એવા પૌડા ઉતારવાના છીએ અને તેની આપણે આજે ખાટી મીઠી એવી ચટણી બનાવવાના છીએ। મોટો અહીં બાવળિયો છે અને તેમાં ઘણા બધા પૌડા આવેલા છે। મોટાભાગના લોકોએ પૌડા તો ખાધા જ હશે, પરંતુ આ રીતે ચટણી બનાવવાનો વિચાર ક્યારેય નહીં આવ્યો હોય। તો આજે હું તમને બાવળિયાના પૌડાની ચટણી બનાવતા શીખવીશ। અહીં મારાથી હાથથી અંબાઈ શકે તે નથી, તો અહીં મેં કટર લીધું છે અને આ કટરની મદદથી આપણે વનપક એવા પૌડા હોય તેને ઉતારી લેવાના છે। તો આ રીતના જે વનપક પૌડા છે એ આપણે ઉતારવાના છે। બહુ સૂકા પૌડા તમે લેશો તો તેમાં ઠળિયા એટલે કે તેના બીજ હોય છે તે કડક હોય છે અને ચટણીમાં બીજ પીસાતા નથી। અહીં આપણે વનપક પૌડા જ એટલે કે ખાટા મીઠા એવા લેવાના છે। તો આપણે હવે જેટલા જોતા હોય તેટલા પ્રમાણમાં ઉતારી લઈશું। હવે આ રીતે આપણે બધા જ પૌડા ઉતારી લીધા છે। હવે તેને પાણી વડે સરસ સાફ કરી લઈએ। હવે આપણે તેને ખાંડવાના છે। અહીં મેં પૌડા, 3 લીલા મરચાં, અહીં આદુનો અહીં આપણે ટુકડો લેવાનો છે અને થોડું ફોલેલું લસણ, આ બધી જ સામગ્રીને આપણે ખાંડી લેવાની છે। તેની માટે આપણે એક વાટકી લઈશું, તેમાં લીલા મરચાં કાપી લેવાના છે। સાથે આપણે લસણને પણ ઉમેરી દઈશું અને થોડું આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી ખાંડવામાં છે સરળતા રહે અને મરચાં અને લસણ ઉડે નહીં। હવે દસ્તાની મદદથી આ રીતે આપણે ખાંડી લેવાનું છે। તમારી પાસે જો મિક્સચર અવેલેબલ હોય તો પૌડા, મરચાં, લસણ, આદુ બધાને મિક્સરમાં ક્રશ કરી અને પછી ચટણી બનાવવાની। અધકચરું લસણ અને મરચાં ખંડાઈ જાય એટલે સાથે આપણે તેમાં પૌડા પણ ઉમેરી દઈશું। આ રીતે આપણે પૌડાની થોડી છાલ ઉતરે એટલે ઉતારી લેવાની અને નાના નાના પીસીસ કરી લેવાના। ચટણી તો તમે ઘણા પ્રકારની ખાધી હશે, લસણની, મરચાંની, ટમેટાની, પરંતુ આ રીતે પૌડાની ચટણી તો તમે ક્યારેય નહીં ખાધી હોય। ખાસ કરીને અહીં આપણે બહુ પાકેલા પૌડા એટલે કે સુકાઈ ગયેલા પૌડાનો યુઝ નહીં કરીએ, કારણ કે તેમાં બીજ હોય છે તે સુકાઈ ગયા હોય છે અને તે આપણે જ્યારે ચટણી બનાવીએ ત્યારે તે પીસાતા પણ નથી।
આ રીતે 1 પગ જેવા પૌડા હોય તે લેવાના. પૌડાને આપણે છાલ ઉતારે પીસીસ કરી લીધા છે. હવે સાથે આદુના ટુકડાની છાલ ઉતારી તેના પણ નાના નાના પીસીસ કરી લઈશું. અને હવે આ બધું જ આપણે સરસ રીતે ખાંડી લેવાનું છે. તો અહીં મરચાં, આદુ, લસણ અને પૌડાને ખાંડી લીધા છે. અને તેમાં આ રીતે જો બિયા હોય તે કડક થઈ ગયા હોય તો ખાંડતી સમયે તે આપણે કાઢતું જવાનું અને સરસ પીસીને તૈયાર કરી લેવાના. અને સાથે આપણે ઝીણી સમારેલી ડુંગળી અને ટામેટાનો પણ યુઝ કરવાના છીએ. હવે ચટણી બનાવવા માટે આપણે ચૂલો તૈયાર કરી લીધો છે. તેની ઉપર આપણે તપેલી મૂકીશું અને તેમાં આપણે તેલ નાખીશું. હવે તેલ થોડું ગરમ થાય એટલે થોડું ચપટી આખું જીરું ઉમેરીશું. જીરું નાખ્યા પછી આપણે ચપટી હિંગ ઉમેરીશું. અને હવે આપણે થોડા કાંદા ઉમેરી દઈશું. હવે કાંદા થોડા સતળાઈ જાય એટલે ઝીણા કાપેલા ટમેટા ઉમેરી દઈશું. કાંદા ટમેટા થોડા સતળાય એટલે આપણે થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. અને હવે આપણે જે આદુ, મરચાં, લસણ અને પૌડાને ખાંડ્યા હતા તે ઉમેરી દઈશું. થોડું આપણે હળદર પાવડર ઉમેરીશું. થોડું ધાણા જીરું ઉમેરીશું. અને હવે સરસ રીતે ચટણીને 3 થી 4 મિનિટ માટે સાંતળી લેવાની છે. હવે આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી 1 મિનિટ ચડવા દઈ ચટણીને આપણે ચૂલા ઉપરથી ઉતારી લઈશું. તો રેડી છે આપણી એકદમ યુનિક પૌડાની ચટણી, જે તમે પહેલાં ક્યારેય નહીં ખાધી પણ હોય અને બનાવી પણ નહીં હોય. તો જો તમને ક્યારેક બાવળીઓ મળી જાય ને પૌડા હોય તો એકવાર ચટણી જરૂર બનાવજો. મેં જ્યારે આ પૌડાની ચટણી પહેલી વાર બનાવી ત્યારે મને પણ થતું હતું કે કેવી બનતી હશે, પરંતુ બનાવ્યા પછી ટેસ્ટ કર્યો ત્યારે ખબર પડી કે ખરેખર ખૂબ ટેસ્ટી બને છે. આ પૌડા તો લાંબા સમયથી બધાને ખબર જ છે કે ખાતા હોય છે, પરંતુ ચટણી બનાવીને ક્યારે નહીં ખાધા હોય. તો એકવાર ટ્રાય કરજો, ટેસ્ટ તમને ભાવશે જ. તો હવે આપણે પૌડાની યુનિક ચટણી રેડી છે. તો ફ્રેન્ડ્સ, જોતા રહો, ખાતા રહો અને બનાવતા રહો. અને મળશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી મજામાં રહો. થેન્ક્સ ફોર વોચિંગ.